નમસ્કાર. આજે તમારી સમક્ષ એક સાયન્સ પ્રોજેક્ટ લઈને આવ્યો છું. એ ચુંબક આધારિત છે. એનું નામ છે મેગ્નેટ પેન યા પેન્સિલ. ચુંબક દ્વારા હવામાં કઈ રીતે પેન યા પેન્સિલ લટકે અને એની સાથે ફરે તેનો આપણે વિગતવાર વિડીયો નિહાળીએ. અહીંયા તમારી સમક્ષ કઈ કઈ વસ્તુઓ એ પ્રોજેક્ટમાં જોશે તે જોઈએ. તો આ એક રબરનો લંબચોરસ છે, એ લેવાનો છે. એક પેન્સિલ અને ટોટલ કુલ 6 ચુંબક અને એક લાકડાની સળી. આની મદદથી આપણે પ્રયોગ શરૂ કરીએ. તો સૌ પ્રથમ ચોરસ જે છે એ આપણે ટુકડો લેશું. હવે એમાં કઈ રીતે ગોઠવવાનું છે તે વિગતવાર જોઈએ. તો સૌ પ્રથમ આ લંબચોરસ ટુકડો જે છે એમાં ટોટલ 3 છેદ કરવાના અને એ કટરની મદદથી આપણે કરીએ. પહેલો છેદ અહીંયા આપણે કરીએ છીએ, જે સળી મૂકવાનો. બીજો છેદ અહીંયા કરીએ, બરાબર, અને એના પછીનો છેદ ત્રીજો અહીંયા. હવે છેદ થઈ ગયા પછી તમારી સમક્ષ આપણે મેગ્નેટ કઈ રીતે ગોઠવવા તે જોઈએ. તો અહીંયા જે છે કાપો એમાં એક મેગ્નેટ ગોઠવવાનું છે. બીજું મેગ્નેટ અહીંયા ગોઠવીએ આપણે. ચોથું મેગ્નેટ અહીંયા. આ રીતે તમારી સમક્ષ ગોઠવણી કરવી છે આપણે. હવે પહેલી જે રો છે બંને મેગ્નેટ ગોઠવવામાં જે ગેપ છે એ થોડો ઓછો રાખવો અને આમાં પહેલા કરતા ગેપ જે છે એ થોડો વધુ રાખવો. હવે પેન્સિલમાં આપણે 2 મેગ્નેટ ગોઠવવાના છે. એ પહેલા જોઈ લઈએ. તો પેન્સિલ લીધું છે આપણે અને કંકણાકાર મેગ્નેટ. તો આ પેન્સિલ આપ જોઈ શકો છો કે ઇઝીલી હીટ નથી બેસતી.
વસ્તુ છે એની વચ્ચે આ બંને ચુંબક વચ્ચે અપાકર્ષણ થવું જોઈએ. તો એ પહેલા ચેક કરી લઈએ. આ મેગ્નેટ હાલ થોડા પૂરતું આપણે કાઢી નાખીએ એટલે વ્યવસ્થિત ચેક થાય. તો અહીંયા તમે જોઈ શકો છો આકર્ષણ થાય છે, પણ શું થવું જોઈએ? છેલ્લા મેગ્નેટમાં અપાકર્ષણ થવું જોઈએ, એટલે એની દિશા આપણે બદલવાની છે. બરાબર. તો હવે જોઈ શકો છો મેગ્નેટ વચ્ચે અપાકર્ષણ છે. એવી રીતે બીજા મેગ્નેટમાં પણ જુઓ તો અહીંયા આકર્ષણ છે, એમની પણ દિશા બદલવાની છે. તો આ રીતે હવે જોઈ શકો છો કે અપાકર્ષણ છે. ઓકે. વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવા વધુ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.